પ્રસ્તુત છે કાર્યક્રમ સાહિત્ય પત્રિકા. સાહિત્ય પત્રિકા, ક્યારેક વાત તો ક્યારેક મુલાકાત, ક્યારેક નવલિકા પઠન તો ક્યારેક કવિતા પઠન. ગુજરાતી ભાષા સાહિત્યનું ગૌરવવંતું જતન અને શબ્દોથી મહેકતું ઉપવન એટલે કાર્યક્રમ સાહિત્ય પત્રિકા. પ્રસારણની પાંખે સાહિત્ય પત્રિકા સાંભળતા સર્વે શ્રોતાઓને શૈલેષ પંડ્યાના નમસ્કાર. ધ્વનિ તરંગોની તાલ પર આપ માણી રહ્યા છો આકાશવાણીનું અમદાવાદ વડોદરા કેન્દ્ર. સાહિત્ય પત્રિકા કાર્યક્રમમાં સર્વપ્રથમ લેખિકા કવયિત્રી લતા હિરાણીની સ્વરચિત રચનાઓનો આનંદ માણીએ. નમસ્તે મિત્રો, નમસ્તે શ્રોતાજનો. હું લતા હિરાણી. આજે આપ મારી કવિતાઓ સાંભળશો. આ કવિતાઓમાં અછાંદસ છે અને ગીતો પણ છે. કવિતાનો ક્રમ એવી રીતે નક્કી કર્યો છે કે પહેલા બાળપણ, પછી યુવાની અને જીવનની સંધ્યા. તો આ રીતે આપણે કવિતાઓ સાંભળશું. આ કવિતાઓમાંની અમુક જાણીતા ગાયિકાઓ ડૉક્ટર ફાલ્ગુની શશાંક અને નમ્રતા શોધને આ ગીત ગાયેલા છે, પબ્લિશ તો થયેલા છે જ. તો મિત્રો, પહેલું આપણે એક સરસ મજાનું બાળગીત સાંભળીએ. જો ચકલી નિશાળ ખોલે તો એ કેવી હોય? એક ચકલીએ ખોલી નિશાળ, એક ચકલીએ ખોલી નિશાળ, આમ તેમ જોતાં ગમી ગયું એને આભલું આખું વિશાળ, આમ તેમ જોતાં ગમી ગયું એને આભલું આખું વિશાળ, એક ચકલીએ ખોલી નિશાળ. સૂરજને ચાંદાની ટાંગી ઘડિયાળો, સૂરજને ચાંદાની ટાંગી ઘડિયાળો, ને વાદળને રોક્યા છે ઘંટે, ટન ટન વગાડે એ સાંજે સવારે, ને મોરલિયા બેસાડ્યા ઝંડે, આવે ને જાય ઓલા પંખીડા હરખાતા, બેસી પવનની પાળ, એક ચકલીએ ખોલી નિશાળ. ઝાડ બધા ઊભા છે ટીચર બનીને, ઝાડ બધા ઊભા છે ટીચર બનીને, ફૂલડાઓ ગીતો રે ગાતા, પહેલા જ પીરિયડમાં પંખીઓ આવીને કલકલિયા ઝરણામાં નાતા. ઝાડ બધા ઊભા છે ટીચર બનીને, ફૂલડાઓ ગીતો રે ગાતા, પહેલા જ પીરિયડમાં પંખીઓ આવીને કલકલિયા ઝરણામાં નાતા. હોમવર્ક રોજનું આટલું જ હોય, હોમવર્ક રોજનું આટલું જ હોય કે ટહુકાથી છલકાવો ડાળ, એક ચકલીએ ખોલી નિશાળ. તો બાળપણ પૂરું થયું અને આ પણ મારું પહેલું કાવ્ય, મારી જિંદગીનું પહેલું કાવ્ય, નાની ઉંમરે લખેલું. અછાંદસ છે દોસ્તો, અને શીર્ષક છે કોરો કાગળ. કોરો કાગળ એટલે લીટી વગરનો કોરો કાગળ. સાવ કોરો કાગળ જોઈએ મારે, ને એમાં મારું સ્થાન ને મારી દિશા હું જ નક્કી કરું. સાવ કોરો કાગળ જોઈએ મારે, ને એમાં મારું સ્થાન ને મારી દિશા હું જ નક્કી કરું. લીટીઓ દોરી આપે કોઈ મારા રસ્તાની, લીટીઓ દોરી આપે કોઈ મારા રસ્તાની, એ વાત મને મૂળે જ અસ્વીકાર્ય. મારા શબ્દોને કોઈ કહે એમ ખસવાનું, એટલું જ ચડવાનું કે ઉતરવાનું. લીટીમાં તો એમ જ આવે ને, લીટી કેમ કરવું પડે. મારા શબ્દોને કોઈ કહે એમ ખસવાનું, એટલું જ ચડવાનું કે ઉતરવાનું મને મંજૂર નથી. એક પણ અક્ષર સીધી લીટી જેવો નથી. એક એક અક્ષર નોખો, એક એક માનવી અનોખો. જુઓ ને, પર્વત, શિખર, નદી, ઝરણા, તરણા, ઈશ્વરે એને ક્યાંય લીટીઓથી બાંધ્યા નથી. હું એટલે મારામાં વહેતું ઝરણું, મારામાં ઉગતું તરણું, ને એમાંથી પ્રગટતા શબ્દો. આપણે આજે પર્યાવરણ માટે બહુ નારા લગાવીએ છીએ, પણ ખરેખર જેટલા નારા લગાવીએ છીએ એટલા કામ થતા નથી. તો એક પાણી માટેનું સાવ નાનકડું કાવ્ય સાંભળો. એક હતો રાજા ને એક હતી રાણી, એક હતો રાજા ને એક હતી રાણીથી છલો છલ આપણા કાન. જો આજની વાત નહીં સાંભળે તો આવનારી પેઢી સાંભળશે વાર્તા. એક હતી નદી ને એમાં હતું પાણી.
એક બીજી વાત, આ પણ અછાંદસ છે. આજકાલ આપણને બધાને ખબર છે કે છાપામાં કેવા સમાચારો આવે છે. તો આવું વાંચીને એક સ્ત્રી કેવી સંવેદના અનુભવે. આ કવિતા છે છાપું. છાપું મારે ત્યાં રોજ આવે છે સવારના પોરમાં. સમાચારો ઠેર ઠેરથી, ખૂણે ખાંચરેથી એ જ કાળામશ. છાપું મારે ત્યાં રોજ આવે છે સવારના પોરમાં, અને સમાચારો ઠેર ઠેરથી, ખૂણે ખાંચરેથી એ જ કાળામશ. હું એ ખોલતી નથી. એની ઉપર પાથરી દઉં છું લીલાછમ શાકભાજી. અને સાંભળજો મિત્રો, હું એ ખોલતી નથી, એના પર પાથરી દઉં છું લીલાછમ શાકભાજી, અને સંતોષ લઉં છું ક્ષણિક કોઈ માસૂમ બાળાને ઢાંક્યાનો. અને આ અછાંદસ કવિતા એ જીવન વિશેની છે. અંતે બધાને સમજાય છે કે માણસને પોતાનો સ્વભાવ જ નડે છે. તો આ કવિતાનું શીર્ષક છે નખ. એને મળ્યો છે લાંબા તેણા નખનો વૈભવ. એને મળ્યો છે લાંબા તેણા નખનો વૈભવ. એને મળે છે દિવસો વર્ષો અક્ષત વિજયના. એના નખ પહેલા તો હતા માણસના સામાન્ય નખ, પછી ધીમે ધીમે સુંવાળું ટેરું દબાતું ગયું. નખ વધે એટલે એમ જ થાય. એના નખ પહેલા તો હતા માણસના સામાન્ય નખ, પછી ધીમે ધીમે સુંવાળું ટેરું દબાતું ગયું, ઊંડું ઉતરતું ગયું. વધતા જતા ધારદાર નખનો મહિમા એને સમજાતો ગયો. જીતમાં હોય છે જબરો નશો, ને સમજણનો પથ તો લાંબો ને વળી દુર્ગમ પણ ખરો. જ્યારે આ તો હાથ વગો ઉપાય નખ. અને નખ રાજાના કુંવર જેવા. દિવસે ન વધે એટલા રાત્રે વધે, રાત્રે ન વધે એટલા દિવસે વધે. પણ એને ખબર નથી કે હવે એ નહોર બની ચૂક્યા છે. વળતા જાય છે ને વધતા જાય છે, વધતા જાય છે ને વળતા જાય છે એની પોતાની તરફ. અને હવે ગીતો પર આવું છું. જે છે એ આજની ઘડી છે, કાલ તો કોઈની ખબર નથી. તો એની ભાવના વ્યક્ત કરતું આ ગીત. વાલ કરી લે, આજ તો જરી વાલ કરી લે, આજ તો જરી વાલ કરી લે, કાલની ખબર કોઈ ન જાણે, જીવને માલા માલ કરી લે, આજ તો જરી વાલ કરી લે. લહેરખી જરી એક આવે કે વન આખું એ લહેરાય, ને ઋત બધીએ સામટે સાદે, હળવા મીઠા ગીતડા ગાય, પડઘા પડે સંગ સદાય, એમ અનોખા ભાવ ભજી લે, આજ તો જરી વાલ કરી લે. એક દી આખે આખી પીજો, એટલે કે પીને જો. એક દી આખે આખી પીજો, રોજ ઉઠીને ઉગતી જે એને પીવાની છે કે જે રોજ ઉઠીને રોજ ઉગે છે. એક દી આખે આખી પીજો, રોજ ઉઠીને ઉગતી જે રૂવે રૂવું ભરશે તારું, તોય છલોછલ રહેતી તેજે. એ જ સવારે મન મૂકીને પગમાં તારા તાલ ભરી લે, આજ તો જરી વાલ કરી લે. કારણ વિના મળવા આવે, વણ કારણ જે ભળવા આવે, ઝરણા ઝરી ફૂટતા જાય, પડખે તારા વહેતા જાય. આઈનાને પણ બથ ભરીને આજે આપણ આમ કહીએ, આજ તો જરી વાલ કરી લે, આજ તો જરી વાલ કરી લે. તો હવેનું ગીત છે મિત્રો, આ બધાનો અનુભવ છે કે આપણી પાસે સાધન સગવડનો ખામી નથી, એનાથી જ ભર્યા છે. અને છતાંય કોઈની પાસે ટાઈમ નથી. શું છે લોકો પાસે? અજંપો, અધીરાય, થાક ને હતાશા. આ આજના સમયનું પરિણામ છે. અને એના માટેનું આ ગીત છે. જીવને છૂટ્ટો મેલો, જીવને છૂટ્ટો મેલો, બાંધી રાખ્યો કાં આંખોએ જન્મ અજંપાનો થેલો, બાંધી રાખ્યો કાં આંખોએ જન્મ અજંપાનો થેલો, ભઈ જીવને છૂટ્ટો મેલો. એકમેકની અડખે પડખે, જુઓ આ સંગાથ માટેની વાત છે. એકમેકની અડખે પડખે, પંથ અને પગલાની પેઠે, ગાયું ના ગરવું ગાણું,
ફરક્યું ના ટવકાટાણું. ગૂંચો હવે ઉકેલો, ભાઈ જીવને છૂટ્ટો મેલો. પરપોટા ઊંચકીને ચાલ્યા, પરપોટા ઊંચકીને ચાલ્યા, અમથા અમથા થયા સવાયા. રોકેલા મુંજારા ફરતે, ચણી દીધા પાક્કા અંધારા. પરપોટા ઊંચકીને ચાલ્યા, અમથા અમથા થયા સવાયા. રોકેલા મુંજારા ફરતે, ચણી દીધા પાક્કા અંધારા. ઉઘડે ક્યાંથી ડેલો, ભાઈ જીવને છૂટ્ટો મેલો. આજ નહીં તો કાલે આવે, આજ નહીં તો કાલે આવે, ખરવાનું તો સૌને ફાળે. આવરદા ના કોઈ જાણે, સાંજ પડે ને હાંફે ભાળે. આજ નહીં તો કાલે આવે, ખરવાનું તો સૌને ફાળે. આવરદા ના કોઈ જાણે, સાંજ પડે હાંફે ને ભાળે. પગની નીચે રેલો, ભાઈ જીવને છૂટ્ટો મેલો. એક પ્રકૃતિ કાવ્ય પણ તમને સાંભળવું ગમશે અને એ છે હિમાલય, મારો પ્રિય હિમાલય. પહાડ ખીચો ખીચ પથરાયા. હિમાલયમાં જઈએ તો આ જ દેખાય, પહાડોના જાણે ઢગલા. પહાડ ખીચો ખીચ પથરાયા, નદીઓ ગોતે માર્ગ. ઝરણ ઝરનતા ચારે કોરે, ધરતી સાવ નદારદ. પહાડ ખીચો ખીચ પથરાયા, નદીઓ ગોતે માર્ગ. ઝરણ ઝરનતા ચારે કોરે, ધરતી સાવ નદારદ. બહુરંગી આકાશે છાયા, ગાજે વાદળ ઘેરા. ધવલ ટોચની આગળ પાછળ, કરતા આંટા ફેરા. ઉતાવળા ઝરણા દોડે, ઉતાવળા ઝરણા દોડે ને ભફાંગ કરતા કૂદે. ઉતાવળા ઝરણા દોડે ને ભફાંગ કરતા કૂદે. ઝીલે પડખા પહાડના, જળઝાક જમાડે ઉડે. સન સનાસન વેગે વાયુ, વહેતો વનવન ગાય. આકાશી અજવાસ વેરતો, ટેકરીઓના પાયે. ખડક અને શિલાઓ ધરતા, મૌન અનેરું મીઠું. ખડક અને શિલાઓ ધરતા, મૌન અનેરું મીઠું. સમય નામનું પંખીડું, ત્યાં ક્યાંય ન આવે દીઠું. સમય નામનું પંખીડું, ત્યાં ક્યાંય ન આવે દીઠું. ઘર અસ્તવ્યસ્ત હોય, ચારે બાજુ ડૂચાની જેમ બધું પડ્યું હોય, તો સ્ત્રીને કેવું લાગે? ડુચ્ચાજી કવિતા છે. હે રખડતા ડુચ્ચાજી, હે રખડતા ડુચ્ચાજી, અત્ર તત્ર સર્વત્ર ફરકતી બળી તમારી ધજા. અત્ર તત્ર સર્વત્ર ફરકતી બળી તમારી ધજા. વશમાં રોને, દ્યો કાં ઘરને, ગયા જન્મની સજા. અત્ર તત્ર સર્વત્ર ફરકતી બળી તમારી ધજા. વશમાં રહ્યો ને, દ્યો કાં ઘરને, ગયા જન્મની સજા. અણહકનું ભોગવતા આડે ધડ તમે ઓ ટુચ્ચાજી, રખડો કાંહે ડુચ્ચાજી. ઘર મળ્યું આ એક તમોને, કોણે આપી રજા. ઘર મળ્યું આ એક તમોને, કોણે આપી રજા. સુખાસનમાં પગ લંબાવી તમે કરો છો મજા. આની કોર ઓછું પડ્યું તો ઓલી કોરના બુચ્ચાજી, રખડો કાંહે ડુચ્ચાજી. શેઠ, ડુચ્ચાજીને શેઠ કહે છે. શેઠ તમારા ધંધા ધાપા, મુજગરમાં ના ઘાલો. શેઠ તમારા ધંધા ધાપા, મુજગરમાં ના ઘાલો. જરા અમારી આંખોને પણ સુખના છાંટા આલો. ખાધ નફો બંને છે સરખા, જાણું તમને લુચ્ચાજી, રખડો કાં હે ડુચ્ચાજી. એવું એક બીજી અનુભૂતિનું ગીત છે. અડધી રાત સુધી ઊંઘ ના આવે, આખી દુનિયા એટલે કે આખું ભારત તો ખરું ઊંઘતું હોય અને આમ સન્નાટો છવાયેલો હોય અને તમારી આંખ પાંપણો ભેગી થવાનું નામ ના લે, એના માટે એક કવિતા. હે સન્નાટાજી, હે સન્નાટાજી, ગામ સીમ કેડા છોડીને અમ ફરતા કાં આટાજી. હે સન્નાટાજી, તમે જન્મ્યા સૂની સાંજને કાળે પેટે કાં. કિયા જન્મના વેર કહો ને કિયા જન્મના ઘા. બેસે હાંફે શ્વાસ સાંભળે તવ ખિખિયાટાજી. હે સન્નાટાજી, પાંપણ પરથી રાત ઉતરડી ધક્કા માર્યા જો. પાંપણ પરથી રાત ઉતરડી ધક્કા માર્યા જો. ઝાંખી પાંખી નિંદરને ખૂણે દઈ દીધો ખો. છાતી અંદર તૂટે ફૂટે થાય ન વાટાજી. હે સન્નાટાજી, હાથ વછૂટી જાય ઘડી, ત્યારે સમય તો આમ
હાથ વચૂટી જાય ઘડી ને વેળ વેળના રે. વેળ એટલે સમય. હાથ વચૂટી જાય ઘડી ને વેળ વેળના રે. અડવાણા ને અવળા પગલે દાવ જીવડો દે. કચ્ચર ઘાણ અમારા તમને શેર સપાટાજી. હે સન્નાટાજી, અપરાધી છો અમે રહ્યા પણ દયા માંગીએ જી. અપરાધી છો અમે રહ્યા પણ દયા માંગીએ જી. ફાટી આંખોના ઉપવાસો કહો ભાંગીએ જી. જરી જુઓ સામું ના વાળો આવા સાટાજી. હે સન્નાટાજી. હવે આપણો એક સ્વભાવ છે કે ન મળે તોય ફરિયાદ, મળે તોય ફરિયાદ. એટલે વાદળના બે કાવ્યો સાંભળો. મન ફાવે વાદળને કહીએ છીએ, વાદળને કવિ કહે છે. રીસાવાનું મુક એનું ટાઇટલ છે. મન ફાવે તો વરસી જા ને મન ફાવે તો ચૂપ. આમ નહીં ચાલે વાદળ, તું કરના છુપા છુપ. હવે તું રીસાવાનું મુક. મન ફાવે તો વરસી જા ને મન ફાવે તો ચૂપ. આમ નહીં ચાલે વાદળ, તું કરના છુપા છુપ. હવે તું રીસાવાનું મુક. ધૂમ મચાવી દીધી તી ભરસે ના ખડકાવી. ધૂમ મચાવી દીધી તીરે ભરસે ના ખડકાવી. ઝળહળતા મોતીડાને તે ડગલામાં સંતાડી. અંચી તો ના ચાલે, અંચી તો ના ચાલે, ખોલો જટ આકાશી બુક. રીસાવાનું મુખ. નીરે ભર્યા કેવા ભૂરા નભને પટ સોહાતા. ધોળા ધફ ને સાવ નિમાણા. જ્યારે વરસાદ ન હોય આકાશ કેવું લાગે, અને વરસાદ હોય ત્યારે વાદળ ભર્યા હોય ત્યારે. નીરે ભર્યા કેવા ભૂરા નભને પટ સોહાતા. જ્યારે હવે ધોળા ધફ ને સાવ નિમાણા, ખાલી ખમ આથડતા. ગમતો નહીં રે ભાઈ તમારો બિચારો આ લુક. હવે તું રીસાવાનું મુખ. જોઈ તને હે તે છલકાતા આ માનવના હૈયા. સાદ કરે છે નાના મોટા ને આ છોકર છૈયા. ખેલ ન કર, ખેલ ન કર તું બાળક જેવા, તું છે મોટો ભૂપ. હવે તું રીસાવાનું મુખ. એક ગઝલ છે મિત્રો, શીર્ષક છે તડકો. કદી કોઈ વાતે અમસ્તો અછડતો. કદી કોઈ વાતે અમસ્તો અછડતો. ન તો આસપાસે ફરકતોય તડકો. જરી ઘાવ અમથા જ ખોલે વલોવે, અને રોજ પીડા ખડકતો જ તડકો. કદી કોઈ વાતે અમસ્તો અછડતો. ન તો આસપાસે ફરકતોય તડકો. જરી ઘાવ અમથા જ ખોલે વલોવે, અને રોજ પીડા ખડકતો જ તડકો. હતા પાંસ, જે પાસે હતા, હતા પાંસ એને ધક્કાઓ દઈને. પથાર્યો સ્વયંનો સળગતો જ તડકો. હતા પાંસ એને ધક્કાઓ દઈને. પથાર્યો સ્વયંનો સળગતો જ તડકો. પછી છાંયડા કાજ ઘમસાણ માંડ્યું. ઠરે કેમ બાળે એ બળકતો જ તડકો. હવેલી અજબની શી રોનક ગજબની. હવેલી અજબની શી રોનક ગજબની. અહમનો અડેજો અકડતો જ તડકો. હવેલી અજબની શી રોનક ગજબની. અહમનો અડે જો અકડતો જ તડકો. બને શૂન્યતાનું એ ખંડેર કેવું, કે પથરાય ચોગમ ગરજતો જ તડકો. સફરના મિજાજે ઉંમરના પડાવે. હતો દર વળાંકે વળગતોય તડકો. સફરના મિજાજે ઉંમરના પડાવે. હતો દર વળાંકે વળગતોય તડકો. ઢળ્યો જ્યારે છાંયો સીમાડો કળાયો. જણાયો પછી તો સરકતો જ તડકો. અને આ હવે છેલ્લું જીવન સંધ્યાનું ગીત. ઝાડ પ્રતીક છે. ઝાડ એકલું જાગે. એ સમય એવો હોય છે કે જ્યારે એકલતા આસપાસ ફરી વળી હોય. ઝાડ એકલું જાગે. અમથું અમથું સુકલડી ડાળખિયું લઈને તાગે. ઝાડ એકલું જાગે. પાન ખરે છે એક એક ને જીવમાં સળવળ થાતી. પાન ખરે છે એક એક ને જીવમાં સળવળ થાતી. દૂર ભાગતી ભીની ગંધો આથમણે અટવાતી.
પીળી પચરક ઘટનાઓ મંડાણી એના ભાગે, ઝાડ એકલું જાગે. પીળી પચરક ઘટનાઓ મંડાણી એના ભાગે, ઝાડ એકલું જાગે. પતંગિયું બેસે ક્યાંય, ના એને અચરજ થાતું. પતંગિયું બેસે ક્યાંય, ના એને અચરજ થાતું. પડખેના પથરાના ઢગલે, પડખેના પથરાના ઢગલે સંકેલી લેવાતું. હવે હાંફતા શ્વાસો એના કોણ પરોવે ધાગે, ઝાડ એકલું જાગે. ખૂબ ખૂબ આભાર મિત્રો. હમણાં જ આપ માણી રહ્યા હતા સાહિત્ય પત્રિકા કાર્યક્રમમાં કવયિત્રી લતા હિરાણીની સ્વરચિત રચનાઓ. આવો હવે પ્રસ્તુત છે મિત્રો ખાસ આપના માટે આકાશવાણીના સંગ્રહાલયમાંથી પ્રસ્તુત કરીએ છીએ એક કાલજયી રચના. રચનાકાર છે મૂર્ધન્ય સાહિત્યકાર ઉમાશંકર જોશી. સ્વર આપ્યો છે આકાશવાણી ગાયક વૃંદે. રચના છે ભૂમિયા વિના મારે ભમવાતા ડુંગરા, જંગલની કુંજ કુંજ જોવી હતી.
મિત્રો, આપ માણી રહ્યા હતા કાર્યક્રમ સાહિત્ય પત્રિકા. આ કાર્યક્રમ આપને કેવો લાગ્યો અચૂક જણાવશો. આપના સ્નેહથી તરબતર પત્રોની અમે રાહ જોઈશું. ફરીથી મળીશું મિત્રો. તો આજે રજા આપો. નમસ્કાર. સાહિત્ય પત્રિકા, ક્યારેક વાત તો ક્યારેક મુલાકાત, ક્યારેક નવલિકા પઠન તો ક્યારેક કવિતા પઠન. ગુજરાતી ભાષા સાહિત્યનું ગૌરવવંતું જતન અને શબ્દોથી મહેકતું ઉપવન એટલે કાર્યક્રમ સાહિત્ય પત્રિકા.